બોટાદ જિલ્લાનું ગઢડા સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉપરાંત સહજાનંદ સ્વામીની કર્મભૂમિ અને અનેક દિવ્ય લીલાઓ તથા પરંપરાઓ માટે મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. સ્વામિનારાયણ ભગવાન ગઢડામાં 29 વર્ષ રહ્યા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયનો મુખ્ય ગ્રંથ શિક્ષાપત્રની રચના ભગવાને ગઢડામાં કરી હતી. તેમજ સ્વામિનારાયણ ભગવાને જલઝીણી એકાદશીના દિવસે ઘેલા નદીમાં ઠાકોરજીને જલ ઝીલાવ્યા હતા. ત્યારથી સ્વામિનારાયણ ભગવાને શરૂ કરેલી જલઝીણી એકાદશીની 200 વર્ષ ઉપરાંતથી ચાલતી આવતી પરંપરાની ગઢડા ગોપીનાથજી મંદિર દ્વારા જલઝીણી એકાદશીના દિવસે ઠાકોરજીની પૂજા અર્ચના કરી સોનાની પાલખીમાં ઢોલ નગારા અને સાધુ સંતો તેમજ હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં ધામધૂમથી જળયાત્રા યોજાય છે અને 2 દિવસનો ભવ્ય પણ લોકમેળો યોજાય છે. આજે જલઝીણી 11મો મોટો સમય છે. સ્વામિનારાયણ ભગવાને 200 વર્ષ પહેલાં આ સમય શરૂ કરેલો. સંપ્રદાયમાં અનેકવિધ સમયાઓ યોજાય છે. ભગવાને અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયાઓ આપેલા છે. આજે જલઝળીના દિવસે હજારોની સંખ્યામાં હરિભક્તો આ મેળાનો આ ઉત્સવનો લાભ લેવા માટે અહીંયા પધાર્યા છે. સાથે સાથે લોકમેળાનું પણ ગઢડા ગામમાં આયોજન છે. લોકમેળાનો આનંદ ગઢડા તાલુકો અને આજુબાજુના દરેક ભક્તો ખૂબ ઉત્સાહથી લઈ રહ્યા છે. ત્યારે અમારા વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર 1008 શ્રી રાકેશ પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી સંતો પણ ગઢપુરના ઘણા ખરા મંદિરોમાંથી સ્થાનોમાંથી આ પ્રસંગે ખાસ પધાર્યા છે. ત્યારે ગણપતિ મહારાજ અને અમારા ઠાકોરજી મહારાજને વાજતે ગાજતે ઉન્મદ ગંગામાં ઘેલા નદીમાં નૌકા વિહાર કરાવી જળ ઝીલાવી ખૂબ ધામધૂમથી આ ઉત્સવ ઉજવવામાં આવ્યો. ઉત્સાહભેર ઘણા વર્ષોથી પાલખીયાત્રા વિવાદમાં હતી. અમારા પદભ્રષ્ટ આચાર્ય ગ્રુપના વહીવટકર્તાઓ દ્વારા પાલખીયાત્રા બંધ રાખવામાં આવી હતી, જે દેવપક્ષનું બોર્ડ આવતા વિવાદને સમાપ્ત કરી અને પુનઃ રાબેતા મુજબ પરંપરા મુજબ આ પાલખીયાત્રાનો શુભારંભ આજથી કરવામાં આવ્યો છે અને ખૂબ ભક્તોમાં ઉત્સાહ અને હર્ષની લાગણી અમે અનુભવીએ છીએ. અસ્તુ જય સ્વામિનારાયણ. ગઢડા ગોપીનાથજી મંદિર દ્વારા પરંપરાગત આજે જલઝીણી એકાદશીના દિવસે મંદિરના ગર્ભગૃહમાં ઠાકોરજીની પૂજા અર્ચના કરી ઠાકોરજીને સોનાની પાલખીમાં ઢોલ નગારા ધૂન મંડળીઓ સાધુ સંતો અને હજારો હરિભક્તોમાં વાતે ગાતે ઠાકોરજીની જળયાત્રા નીકળી હતી અને પવિત્ર ઘેલા નદીમાં ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસ સ્વામી સહિતના સંતો દ્વારા ઠાકોરજીની ધાર્મિક વિધિથી પૂજન આરતી કરી ઠાકોરજીને નૌકા વિહાર કરવામાં આવ્યું હતું. ત્યારે ઘેલા નદીના કાંઠે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આજે ભગવાન ઠાકોરજી ગઢપુર ધામની અંદર ઉન્મદ ગંગાની અંદર જળ ઝીલો આવ્યા છે તો તમામ હરિભક્તોની અંદર આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળે છે અને બધા હરિભક્તો ગામો ગામથી દેશ વિદેશમાંથી એકઠા થયા છે. અસ્તુ જય સ્વામિનારાયણ. ગઢડા ગોપીનાથજી મંદિર દ્વારા 200 વર્ષની પરંપરાગત જલઝીણી એકાદશીના દિવસે જલઝીણીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. મંદિર દ્વારા ઠાકોરજીની ભવ્ય યાત્રા કાઢવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે, જેથી સમગ્ર ઉત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી માટે બોટાદ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં 1 DYSP, 2 PI, 3 PSI, 111 પોલીસ જવાનો, મહિલા પોલીસ, 40 હોમગાર્ડ જવાનો, 61 GRD જવાનો, 21 TRB જવાનો 2 દિવસ અહીંયા ખડે પગે રહી અને ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં રહેશે. ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે અને આવતીકાલે જે જલઝીણી 11 છે એના અનુસંધાને મેળો ભરાય છે અને વર્ષો જૂની પરંપરા મુજબ ગોપીનાથજી મંદિરથી પાલખી યાત્રા નીકળે છે, જેમાં ભક્તજનો શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને મેળામાં પણ ઘણી બધી પબ્લિક હોય છે, જેથી બોટાદ જિલ્લા પોલીસ અને ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા ત્યાં આ 2 દિવસ 1 DYSP, 2 PI, 3 PSI, 110 પોલીસ, 100 જેટલા હોમગાર્ડ GRDના કર્મચારીઓ અને 21 TRBના જવાનોથી હાલ જરૂરી બંદોબસ્ત જાળવવામાં આવ્યો છે.